યાત્રાધામ બેટ દ્વારકા અને ઓખા વચ્ચે ચાલતી ફેરીબોટ સર્વિસને બંધ કરાઈ છે। સમુદ્રમાં સંભવિત વાવાઝોડાના ખતરાને લઈને સુરક્ષાના ભાગરૂપે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો। તંત્રએ સંભવિત વાવાઝોડાના ખતરાના હિસાબે બેટ દ્વારકા પ્રવાસીઓ માટે આજથી પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે। તો મેરીટાઈમ બોર્ડ દ્વારા આ વાવાઝોડાને લઈને નિર્ણય કરાયો છે। ફેરીબોટ સર્વિસને બંધ કરવામાં આવી છે। તો સુરક્ષાના ભાગરૂપે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા મહત્વનો નિર્ણય કરાયો। તંત્રએ સંભવિત વાવાઝોડાના ખતરાના હિસાબે બેટ દ્વારકામાં પ્રવાસીઓ માટે આજથી પ્રવેશને બંધ કરવામાં આવ્યો છે। દરિયાના દ્રશ્યો છે, દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને એક તરફ તંત્ર એલર્ટ પર છે। તમામ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે ફેરીબોટ સર્વિસને બંધ કરવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે। વાવાઝોડાના કારણે ઐતિહાસિક નગરી દ્વારકામાં તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે ગોમતી ઘાટ પર આવેલો સુદામા સેતુ પર પુલ પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યો। દ્વારકા મંદિરના દર્શને આવતા પ્રવાસીઓને હોટલ છોડી દેવા માટે પણ તંત્ર દ્વારા અપીલ કરાઈ છે। તો ગોમતી ઘાટ પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો, જેથી કરીને કોઈ પણ પ્રવાસી દરિયાના આજુબાજુમાં ન જઈ શકે તેનું પણ ધ્યાન રાખવા માટે ત્યાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે। કોઈ પણ વ્યક્તિ જો દરિયાકાંઠે દેખાય તો પોલીસ દ્વારા તેમને દૂર જતા રહેવાના વાત કરવામાં આવી છે। સાથે આદેશ આપવામાં આવે છે કે કોઈએ પણ દરિયાકાંઠે ન બેસવું, એટલે કે પોલીસ તંત્ર પણ સજ્જ બની ગયું છે। આ સાથે એનડીઆરએફ એસડીઆરએફની ટીમ પણ સજ્જ બની ગઈ છે। દરિયાઈ વિસ્તારોમાં 8 ઇંચ વરસાદ થવાની સંભાવના છે અને દરિયું ગાંડોતુર બનવાની સંભાવના છે, તેને લઈને તંત્ર સજ્જ બન્યું છે।